નમસ્તે બાળ મિત્રો, વિષય અંગ્રેજી અને આજે આપણે ભણવાનું છે 1 થી 20 સુધીનું સ્વાધ્યાય, એટલે કે એક સરખામણ ફરતે ગોળ કરો, સરખા અંકો જોડો, પછી આ શું છે સ્પેલિંગ સામે ઉચ્ચાર અને અર્થ લખો, એ બધું હું તમને સમજાવીશ જોડતા જ કરી બધું. તો પહેલો પીરિયડ હતો ત્યારે આપણે શું સમજ્યા, પહેલી અને બીજી એબીસી, અને એમાં એ પણ સમજેલા હતા કે પહેલી સામે બીજી એબીસી બીજી સામે પહેલી કેમ લખાય, પછી બીજું શું સમજ્યા સ્વર અને વ્યંજન, ત્રીજું હતું 1 થી 20 ના સ્પેલિંગ, એના પછી સમજ્યા અંગ્રેજી કક્કો કે ઇંગ્લિશ કક્કો આપ્યો હોય તો એની સામે ગુજરાતી કક્કો કેમ લખો, અને ગુજરાતી કક્કો આપેલો હોય તો ઇંગ્લિશ કક્કો કેમ લખો. એવી રીતે આપણે ક થી જ્ઞ સુધી શીખી ગયા. તો હવે આજે આપણે 1 થી 20 સુધીમાં આવી રીતના તમને કે સ્પેલિંગ સામે ઉચ્ચાર ને અર્થ લખો તો કઈ રીતે લખવું, પછી સરખા અંકો માટે ગોળ કરવાનું તો કે તો કઈ રીતે કરવું, એ બધું આપણે શીખવાનું છે. તો પહેલું અહીંયા જો આ શું છે 11, એટલે 11 નો સ્પેલિંગ છે E-L-E-V-E-N. તો આપણને ઉપર સૂચિને શું આપ્યું છે કે સ્પેલિંગ સામે ઉચ્ચાર અર્થ લખો, એનો અર્થ એ થાય કે તમને સ્પેલિંગ આપી દીધેલા છે તો એની સામે તમારે કઈ બે વસ્તુ લખવાની, ઉચ્ચાર અને અર્થ લખવાના હોય. તો અહીંયા જો કેમ લખવાનું, આ સરસ સ્પેલિંગ છે મેં કીધું એમ 11 નો E-L-E-V-E-N, તો અહીંયા તમારે ઉચ્ચાર લખવાનો 11. તો 11 એટલે કેટલા થાય 11, કેટલા થાય 11 ર. પછી છે સૌથી વધારે
તો ઇંગ્લિશમાં સત્તર સાથે આને જોડવાનું છે, છેલ્લે શું છે બાર, થઈ ગયું.
ગુજરાતી અંકો સામે અંગ્રેજી અંકો લખો Terima kasih.